જય શ્રી કૃષ્ણ. આજની આપણી ચર્ચા એક એવા વિષય પર છે જે ઘણા લોકોના મનમાં હોય છે, ખાસ કરીને જેઓ શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે. હા, બિલકુલ. આપણી પાસે જે સ્ત્રોત છે એ દ્વારકાધીશ અને શ્રીનાથજી વિશે છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે બંને શ્રી કૃષ્ણના જ સ્વરૂપ છે. હા, એ તો છે જ. પણ જો બંને એક જ છે તો પછી આ બે સ્વરૂપો વચ્ચે આટલો મોટો ભેદ કેમ અનુભવાય છે? એક તરફ દ્વારકાના રાજાધિરાજ છે અને બીજી તરફ વ્રજનો લાડકવાયો લાલો. તો શું આ માત્ર મૂર્તિઓના દેખાવનો તફાવત છે કે પછી એની પાછળ કોઈ ગહન આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે? આજે આપણે આ જ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીશું. તમે બહુ સચોટ પ્રશ્ન પૂછ્યો. આ કોઈ સામાન્ય પ્રશ્ન નથી, પણ ભક્તિના હૃદય સુધી પહોંચવાનો માર્ગ છે, એમ કહી શકાય. બરાબર. આ ભેદને સમજવો એટલે ભગવાન સાથેના આપણા સંબંધના બે તદ્દન અલગ પાસાઓને સમજવા. આ ચર્ચાનો હેતુ એ નથી કે કોણ શ્રેષ્ઠ છે. ના, એ તો પ્રશ્ન જ નથી. હા, પણ એ સમજવાનો છે કે એક જ પરમાત્મા ભક્તના ભાવને કારણે કેવી રીતે બે અલગ અલગ રીતે અનુભવાય છે. ખરેખર તો આ સફર એ જોવાની છે કે ભક્તનું હૃદય કેવી રીતે ભગવાનનું સ્વરૂપ ઘડે છે. વાહ, બહુ રસપ્રદ. તો ચાલો સૌથી સ્પષ્ટ દેખાય છે એ તફાવતથી જ શરૂઆત કરીએ. બંનેનું સ્વરૂપ. હા, ત્યાંથી જ કરીએ. જ્યારે હું દ્વારકાધીશનું નામ લઉં છું ત્યારે મનમાં એક ભવ્ય, એકદમ રાજવી છબી ઊભી થાય છે, જાણે કોઈ સમ્રાટ સામે ઊભા હોઈએ. પણ શ્રીનાથજીનું નામ લેતા જ લાગણી જ બદલાઈ જાય છે. બિલકુલ. ત્યાં કોઈ ઐશ્વર્ય નથી, પણ વાત્સલ્ય છે. બિલકુલ. અહીંથી જ બધી વાત શરૂ થાય છે. દ્વારકાધીશ એટલે દ્વારકાના અધીશ, એટલે કે રાજા. તમે જ્યારે એમના દર્શન કરો ત્યારે શું દેખાય? એકદમ ભવ્યતા. મુકુટ, આભૂષણો. હા, મસ્તક પર રત્નજડિત સુવર્ણ મુકુટ, શરીરે અમૂલ્ય આભૂષણો અને ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ. આ સ્વરૂપ સત્તા, શક્તિ અને ઐશ્વર્યનું પ્રતીક છે. હા. અહીં ભગવાન પ્રભુ છે, જગતના શાસક. એમની આંખોમાં એક ગંભીરતા છે, એક દૈવી ઠાઠ છે. એમને જોઈને આપોઆપ મસ્તક ઝૂકી જાય અને હાથ જોડાઈ જાય. સાચી વાત છે. એ સ્વરૂપ સામે તમે લાડ લડાવવાનો વિચાર પણ ન કરી શકો. ત્યાં તો માત્ર શરણાગતિનો ભાવ જ જન્મે. બરાબર. પણ શ્રીનાથજીનું સ્વરૂપ એ તો સાવ જુદું છે. ત્યાં કોઈ ચાર હાથ નથી, કોઈ રાજવી ઠાઠ નથી. બસ એક નાનકડું બાળક. હા, એક નાનકડો બાળક પોતાની ટચલી આંગળીએ આખો પર્વત ઉપાડીને ઊભો છે. ડાબો હાથ ઊંચો છે અને જમણો હાથ કમર પર. એકદમ સહજ, બાળ સહજ સ્વરૂપ. હા, અને આજ તો કમાલ છે. શ્રીનાથજીનું સ્વરૂપ એ બાલકૃષ્ણનું છે. કોઈ રાજા તરીકે નહીં, પણ લાલન કે દીકરા તરીકે. તેમનું શરીર કોમળું છે, આંખોમાં નિર્દોષતા છે. એમને જોઈને ભક્તના મનમાં શું ભાવ જાગે? એમને રમાડવાનો, એમને સાચવવાનો. હા, એમની ચિંતા કરવાનો. મારા ઠાકોરજી થાકી ગયા હશે, એમને ભૂખ લાગી હશે. અહીં ભક્ત ભગવાનની શરણમાં નથી જતો, પણ ભગવાનને પોતાના હૃદયમાં, પોતાની સંભાળ હેઠળ લઈ લે છે. પણ અહીં એક પ્રશ્ન થાય, છે તો એ પણ પરમાત્મા જ, બ્રહ્માંડમાં નાથ. તો પછી એમને એક બાળકની જેમ લાડ લડાવવામાં, એમની ચિંતા કરવામાં ક્યાંક એમને એ પરમ સ્વરૂપનું અપમાન તો નથી થતું? આ વાત ઘણાને સમજાતી નથી. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને એનો જવાબ જ પુષ્ટિમાર્ગનું રહસ્ય ખોલે છે. અહીં અપમાનનો પ્રશ્ન જ નથી, કારણ કે આ પ્રેમની સર્વોચ્ચ અવસ્થા છે. પ્રેમની સર્વોચ્ચ અવસ્થા? હા, જ્યારે પ્રેમ અત્યંત ઘનિષ્ઠ બને છે ત્યારે ભય અને અંતર દૂર થઈ જાય છે. જેમ એક માતા પોતાના દીકરાને દુનિયાનો સૌથી સક્ષમ વ્યક્તિ માનતી હોવા છતાં એની નાનામાં નાની વાતની ચિંતા કરે છે, બસ એવું જ છે. બરાબર. ભક્ત પણ શ્રીનાથજીના પરમ સ્વરૂપને જાણતો હોવા છતાં એમની સાથે વાત્સલ્યનો સંબંધ બાંધે છે. આ સંબંધમાં ઔપચારિકતાને કોઈ સ્થાન નથી. આ તો પ્રેમની એ કક્ષા છે જ્યાં ભક્ત ભગવાનને રીસાઈ પણ શકે છે અને મનાવી પણ શકે છે. વાહ! એટલે કે સ્વરૂપનો આ તફાવત સીધો જ ભક્તના હૃદયના ભાવ સાથે જોડાયેલો છે. એક જગ્યાએ આદર અને ભય મિશ્રિત શ્રદ્ધા છે, અને બીજી જગ્યાએ નિર્ભેળ પ્રેમ અને અધિકાર છે. હા, જાણે એક તરફ તમે કોઈ દેશના રાષ્ટ્રપતિને મળો
અને બીજી તરફ તમે તમારા પોતાના બાળક સાથે રમો. તમે એકદમ બરાબર સમજ્યા. આને જ આપણે ભાવનો તફાવત કહીએ છીએ. દ્વારકાધીશ સાથેનો સંબંધ ઐશ્વર્ય ભાવ પર આધારિત છે. ઐશ્વર્ય એટલે કે ઈશ્વરતા, પ્રભુતા. પ્રભુતા. ભક્ત ભગવાનને સર્વશક્તિમાન, સૃષ્ટિના પાલનહાર તરીકે જુએ છે. અહીં ભક્ત અને ભગવાન વચ્ચે એક મર્યાદા, એક અંતર જળવાય છે. એક ડિસ્ટન્સ. હા, એક ડિસ્ટન્સ. ભક્ત પ્રાર્થના કરે છે, હે પ્રભુ, તમે મહાન છો, મારા પર કૃપા કરો. આ સંબંધ સ્વામી અને સેવક જેવો છે. અને શ્રીનાથજી સાથે આનાથી બરાબર ઉલટું છે. ત્યાં વાત્સલ્ય ભાવ મુખ્ય છે. બિલકુલ. અહીં કોઈ અંતર નથી. ભક્ત તેમને મારો લાલ, મારો કાનો કહીને બોલાવે છે. અહીં ભગવાન હોવા છતાં તે ઘરના દીકરા બની જાય છે. હા. ભક્ત ફરિયાદ પણ કરી શકે, લાલા, આજે તમે બહુ જ જીદ કરી, અને પ્રેમથી વઢી પણ શકે. આ નિકટતા અદ્ભુત છે. હા, દ્વારકાધીશના મંદિરમાં તમે શિસ્તબદ્ધ રીતે શાંતિથી હાથ જોડીને ઊભા રહો છો. જ્યારે શ્રીનાથજીની હવેલીમાં, મંદિર નહીં, હવેલી, ભક્ત એવી રીતે વિચરે છે જાણે પોતાના જ ઘરનું કામકાજ સંભાળતા હોય. હા, આ શબ્દ પણ મહત્વનો છે, હવેલી. હા, આ ભાવની નિકટતા જ આ માર્ગનું હાર્દ છે. આ વાત મને વિચારવા મજબૂર કરે છે. જો ભગવાન સાથેનો આપણો સંબંધ જ બદલાઈ જાય, એક રાજા તરીકે ને બીજો દીકરા તરીકે, તો શું આપણી ભક્તિ કરવાની રીત, આપણા નિયમો, બધું જ બદલાઈ જવું જોઈએ? શું એક જ ભગવાન માટે બે અલગ અલગ રૂલ બુક્સ હોઈ શકે? ચોક્કસપણે, અને હોવા જ જોઈએ. આ જ વાત આપણને માર્ગના તફાવત તરફ લઈ જાય છે. દ્વારકાધીશ સાથેનો માર્ગ એ વૈદિક અને મર્યાદા માર્ગ છે. મર્યાદા માર્ગ. હા, અહીં મર્યાદા શબ્દ મુખ્ય છે. આ માર્ગમાં શાસ્ત્રોક્ત નિયમો, વિધિ-વિધાન અને કર્તવ્ય પાલનનું અત્યંત મહત્વ છે. જે સમયે આરતી થવી જોઈએ, જે મંત્રો બોલાવવા જોઈએ, જે રીતે પૂજા થવી જોઈએ, એનું ચુસ્તપણે પાલન કરવું અનિવાર્ય છે. એટલે કે એમાં કોઈ છૂટછાટ નહીં. બિલકુલ નહીં. અહીં તમે તમારી મરજી પ્રમાણે ફેરફાર ન કરી શકો. આ એક શિસ્તબદ્ધ, નિયમ આધારિત ભક્તિ છે. આને આમ સમજી શકાય કે જાણે તમે પરીક્ષા પાસ કરવા માટે સખત અભ્યાસ કરો છો, નિયમોનું પાલન કરો છો અને તમારી યોગ્યતા સાબિત કરો છો. બહુ સરસ ઉપમા આપી. જ્યારે શ્રીનાથજીનો માર્ગ એ પુષ્ટિ માર્ગ છે, જે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ બતાવ્યો છે. પુષ્ટિ માર્ગ. હા, પુષ્ટિ માર્ગનો મૂળ સિદ્ધાંત છે પોષણમ તદ અનુગ્રહ. અર્થાત ભગવાનનું પોષણ એટલે કે એમની પ્રાપ્તિ એમની કૃપાથી જ શક્ય છે. કૃપાથી. હા, અહીં તમારી મહેનત, તમારું જ્ઞાન કે તમારી સાધના ગૌણ છે. સર્વોપરી છે ભગવાનની કૃપા, તેમનો અનુગ્રહ. અહીં ભક્ત પોતાની યોગ્યતાથી ભગવાનને પામવાનો દાવો નથી કરતો, પણ સંપૂર્ણપણે એમની દયા પર નિર્ભર રહે છે. એટલે તમે એમ કહેવા માંગો છો કે જો તમારી ઉપમા ચાલુ રાખીએ તો પુષ્ટિ માર્ગ એ છે કે તમારા પિતા જ શાળાના પ્રિન્સિપાલ છે. તમારે પરીક્ષાની ચિંતા કરવાની જરૂર નથી. હા હા. માત્ર પ્રેમથી હાજર રહેવાનું છે, બાકી બધું તેઓ સંભાળી લે છે. અહીં યોગ્યતા કરતાં સંબંધ વધુ મહત્વનો છે. બિલકુલ. આનાથી વધુ સારી રીતે ન સમજાવી શકાય. મર્યાદા માર્ગમાં ભક્ત ભગવાનને રીઝવવાનો પ્રયત્ન કરે છે. પુષ્ટિ માર્ગમાં ભગવાન પોતે ભક્ત પર રીઝે છે. વાહ! અને આ જ માર્ગનો ભેદ આપણને સેવાના તફાવત સુધી લઈ આવે છે. તમે નોંધ્યું હશે, દ્વારકાધીશ માટે પૂજા શબ્દ વપરાય છે, જ્યારે શ્રીનાથજી માટે સેવા શબ્દ. હા, આ બહુ સૂક્ષ્મ પણ મહત્વનો ભેદ છે. પૂજા અને સેવામાં શું ફરક છે? દેખીતી રીતે તો બંનેમાં ભગવાનની આરાધના જ છે. દેખીતી રીતે પણ ભાવમાં આકાશ પાતાળનો ફરક છે. પૂજા એક ઔપચારિક ક્રિયા છે. તેમાં આરતી, અભિષેક, મંત્રોચ્ચાર, નૈવેદ્ય જેવી વિધિઓ હોય છે. એક વિધિ. હા. ભક્ત હાથ જોડીને આદરપૂર્વક ભગવાન સમક્ષ ઊભો રહે છે. તે ભગવાનને કંઈક અર્પણ કરે છે. આ એક વિધિ છે. જ્યારે સેવા એ કોઈ વિધિ નથી, એ જીવંત સંબંધ છે. જેમ એક માતા પોતાના બાળકની સંભાળ લે, બસ એ જ સેવા છે. એટલે કે શ્રીનાથજીને સવારે જગાડવાથી માંડીને રાત્રે પોઢાડવા સુધીની બધી ક્રિયાઓ, નવડાવવા, વસ્ત્રો પહેરાવવા, ભોગ ધરાવવો, શયન કરાવવું, આ બધું સેવાનો ભાગ છે. બરાબર. આ ફરજ નથી,
પણ પ્રેમની અભિવ્યક્તિ છે. બરાબર. અને આ સેવામાં ઋતુ પ્રમાણે પણ ફેરફાર થાય. ગરમીમાં ઠાકોરજીને સૂતરના હલકા વસ્ત્રો પહેરાવાય, ઠંડો ભોગ ધરાવાય, પંખો કરવામાં આવે. શિયાળામાં ગરમ રજાઈવાળા વસ્ત્રો હોય, ભોગમાં સૂકો મેવો હોય અને એમના માટે સગડી પણ કરવામાં આવે. અચ્છા. આ બધું શું બતાવે છે? કે ભક્ત અને ભગવાન વચ્ચે એક જીવંત શ્વાસ લેતો સંબંધ છે. ખરું છે. નાથદ્વારામાં એક બહુ જાણીતી વાત છે. એકવાર એક ભક્ત ઠાકોરજી માટે ખીર બનાવીને લાવ્યા, પણ એમને આવવામાં મોડું થયું અને શયનનો સમય થઈ ગયો હતો. પૂજારીએ કહ્યું, ઠાકોરજી પોડી ગયા છે. તો એ ભક્ત ત્યાં જ રિસાઈને બેસી ગયા અને બોલ્યા, મારો લાલો ભૂખ્યો સૂઈ જાય એ મને ન પાલવે. કહેવાય છે કે પછી ઠાકોરજીએ પોતે એમને દર્શન આપીને ખીર આરોગી. અદ્ભુત. આ છે વાત્સલ્ય. આ અધિકાર, આ પ્રેમ દ્વારકાધીશના ઐશ્વર્ય ભાવમાં શક્ય નથી. આ કથાએ તો બધું સ્પષ્ટ કરી દીધું અને મને લાગે છે કે જ્યાં તેઓ બિરાજે છે એ સ્થાન પણ આ ભાવને વધુ ઘેરો બનાવે છે. ખરું ને? ચોક્કસ. દ્વારકાધીશ સમુદ્ર કિનારે પોતાની સુવર્ણ નગરીમાં બિરાજે છે, જે તેમના રાજસી ઠાઠને અનુરૂપ છે, જ્યારે શ્રીનાથજી રાજસ્થાનના નાથદ્વારામાં વ્રજની ભાવભૂમિ પર બિરાજે છે. હા. જ્યાં આજે પણ ગાયો, ગોવાળો અને ગિરિરાજની લીલાઓનો અનુભવ થાય છે. હા, સ્થાનનું વાતાવરણ પણ ભક્તના મનમાં ચોક્કસ ભાવ જગાડે છે. દ્વારકાધામ ઐશ્વર્ય, શક્તિ અને વ્યવસ્થાનું કેન્દ્ર છે, જ્યારે નાથદ્વારા ધામ માધુર્ય, પ્રેમ અને સમર્પણનું કેન્દ્ર છે. બંને સ્થાનો પરમ પવિત્ર છે, પણ બંનેમાંથી પ્રગટ થતી અનુભૂતિ અલગ છે. તો હવે આપણે સૌથી મહત્વના પ્રશ્ન પર આવીએ. આ બધી તો આધ્યાત્મિક અને દાર્શનિક વાતો થઈ, પણ સામાન્ય માણસના જીવન પર આની શું અસર થાય છે? હા, વ્યવહારુ જીવનમાં. હા, આ બે અલગ અલગ માર્ગો ભક્તના જીવન જીવવાની રીતને કેવી રીતે ઘડે છે? શું દ્વારકાધીશનો ભક્ત અને શ્રીનાથજીનો ભક્ત દુનિયાને અલગ અલગ નજરે જુએ છે? ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન. અને હા, તેની ખૂબ ઊંડી અસર પડે છે. જે ભક્ત દ્વારકાધીશને મર્યાદા માર્ગે ભજે છે, તે જીવનમાં ધર્મ, કર્તવ્ય અને જવાબદારીને ખૂબ મહત્વ આપે છે. કર્તવ્ય. હા, કર્તવ્ય. તે સમાજમાં અને પરિવારમાં પોતાની ફરજો નિભાવવાને પ્રાથમિકતા આપે છે. તેનું જીવન શિસ્તબદ્ધ અને નિયમબદ્ધ હોય છે. જો તેના જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો તે શાસ્ત્રો અને ધર્મના માર્ગદર્શન પ્રમાણે તેનો સામનો કરવાનો પ્રયત્ન કરશે. તે એક યોદ્ધાની જેમ પોતાની જવાબદારીઓ નિભાવશે. અને શ્રીનાથજીનો પુષ્ટિમાર્ગીય ભક્ત? શ્રીનાથજીનો ભક્ત જીવનને તદ્દન અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. તે સંપૂર્ણ સમર્પણ, નિર્ભરતા અને અતૂટ વિશ્વાસ શીખે છે. નિર્ભરતા. હા, જેમ એક નાનું બાળક તેની માતા પર સંપૂર્ણપણે નિર્ભર હોય છે, એને કોઈ ચિંતા નથી હોતી કારણ કે એને ખબર છે કે એની માતા બધું સંભાળી લેશે. સાચી વાત. તેમ પુષ્ટિમાર્ગીય ભક્ત શ્રીનાથજી પર નિર્ભર બને છે. તે જીવનના સુખ, દુઃખ, લાભ, હાનિ, માન, અપમાન બધું જ ઠાકોરજીને સોંપી દે છે. બધું જ? હા. જો ધંધામાં નુકસાન જાય તો તે એમ વિચારશે, લાલાની ઈચ્છા. જો કોઈ સફળતા મળે તો પણ કહેશે, અમારા ઠાકોરજીની કૃપા છે. તે પરિણામની ચિંતા કર્યા વગર બધું જ ભગવાન પર છોડીને જીવે છે. આ તો જીવન જીવવાની બે તદ્દન અલગ રીતો છે. એકમાં કર્તવ્ય અને પ્રયત્ન પર ભાર છે, જ્યારે બીજામાં સમર્પણ અને કૃપા પર. બરાબર. તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે ભગવાન તો એક જ છે, શ્રી કૃષ્ણ. પણ જેમ પાણી એક જ હોવા છતાં પાત્ર પ્રમાણે એનો આકાર બદલાય છે, એમ શ્રીકૃષ્ણ પણ ભક્તના હૃદયના ભાવરૂપી પાત્રમાં પોતાને ઢાળે છે. બહુ સરસ કહ્યું. દ્વારકાધીશ પ્રભુ તરીકે પૂજાય છે, જ્યારે શ્રીનાથજી સંતાન તરીકે લાડ પામે છે. આ પસંદગી ભગવાને નથી કરવાની, ભક્તે કરવાની છે. બિલકુલ. આ પસંદગી આપણી પોતાની છે. અંતે તો વાત ભાવની જ છે. જ્યાં ભાવ સાચો, નિર્મળ અને નિસ્વાર્થ હોય ત્યાં કૃષ્ણ પોતે પ્રગટ થાય છે. ભલે તે ઐશ્વર્ય ભાવ હોય કે વાત્સલ્ય ભાવ, જો તેમાં સચ્ચાઈ હોય તો ભગવાન તેને સ્વીકારે જ છે. ખરેખર આ ચર્ચા એક નવી દૃષ્ટિ આપી. અને અંતે દરેક માટે એક વિચારવા જેવી વાત મૂકીને જઈએ. આ ચર્ચા પછી આપણે સૌ એ વિચારી શકીએ કે ભગવાન સાથેના સંબંધમાં આપણા માટે કયો ભાવ વધુ સહજ અને નિકટનો છે. હા, બહુ મહત્વનો સવાલ છે. આપણને ભગવાન એક શક્તિશાળી રાજા તરીકે વધુ ગમે છે, જે આપણી રક્ષા કરે, કે પછી એક લાડકવાયા બાળકના રૂપમાં જેની આપણે સંભાળ લઈ શકીએ? ઐશ્વર્યનો માર્ગ કે વાત્સલ્યનો?
કદાચ આ પ્રશ્નનો જવાબ આપણને આપણા પોતાના સ્વભાવ અને આધ્યાત્મિક યાત્રા વિશે ઘણું બધું કહી જ જશે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.